જેકે ડિજિટલ એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે। ધોરણ 12 કોમર્સ, વિષય વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ, વિભાગ 2, પ્રકરણ નંબર 3, ડિબેન્ચર। મિત્રો, આ ચેપ્ટરની અંદર શેર, ડિબેન્ચર આ શબ્દ આપણે અવારનવાર આ એસપીસીસી ની અંદર ઉપયોગ થતો હોય। આ ચેપ્ટરમાં આપણે ડિબેન્ચર, એની વ્યાખ્યા, ડિબેન્ચર એટલે શું, એનો મતલબમાં અર્થ, આ બધી વાતો, ડિબેન્ચરના કેટલા પ્રકારો છે, ડિબેન્ચર બહાર કેવી રીતે પાડી શકાય, મતલબ એની જે પ્રોસેસ, એની જે વિધિ છે, આવા અલગ અલગ પ્રશ્નો આપણા મનની અંદર હશે અને આ પ્રશ્નોનું સોલ્યુશન, એનું સમાધાન ચેપ્ટર નંબર 3 ડિબેન્ચરની અંદર આપણને મળશે। અહીંયા ક્વેશ્ચન નંબર 1 છે કે પ્રકરણમાં ડિબેન્ચર વાળું જે પ્રકરણ છે એમાં આપણે શું શીખવાના છીએ। એની અંદર આપણે પહેલો જે ટોપિક છે પ્રસ્તાવના અને એની જે વ્યાખ્યા છે એના વિશે આજે આપણા આ ચેપ્ટરની અંદર ભણવાના છીએ। તો ક્વેશ્ચન નંબર 1, આ પ્રકરણમાં તમે શું શીખશો અને સાથે સાથે પ્રસ્તાવના અને વ્યાખ્યા। તો આ ચેપ્ટરની અંદર આપણે ડિબેન્ચરની વ્યાખ્યા, ડિબેન્ચરના પ્રકારો, એની અંદર ગીરો ડિબેન્ચર, સંપૂર્ણ રૂપાંતરક્ષમ ડિબેન્ચર, અંશતઃ રૂપાંતરણ ક્ષમ ડિબેન્ચર, બિન રૂપાંતરણ ક્ષમ ડિબેન્ચર, આવા અલગ અલગ પ્રકારના જે ડિબેન્ચરો છે એની માહિતી મેળવવાના। અંશતઃ થોડા ઘણા શેર ડિબેન્ચર રૂપાંતર થાય, અમુક બિન રૂપાંતર જેનું રૂપાંતર જ ન થાય, સંપૂર્ણ બધા જ રૂપાંતર કરવા હોય તો થાય, ગીરો કંઈક મિલકત મૂકીને ડિબેન્ચર લીધા હોય, આની જે માહિતીઓ છે એના વિશે આપણે ભણવાના છીએ। પછી ડિબેન્ચર બહાર પાડવાની વિધિ, ડિબેન્ચર હોલ્ડરના અધિકાર, એને કયા કયા પ્રકારના અધિકારો મળે છે, કેવા પ્રકારના અધિકારો એને કંપનીની અંદર મળતા હોય છે એની ચર્ચા કરવાના છીએ। ડિબેન્ચર ટ્રસ્ટ ડીડ, આ પણ એક મહત્વનું ટૂંકનોંધ જેવું છે કે ટ્રસ્ટ ડીડ આ કઈ રીતે બને, એમાં કઈ કઈ બાબતોનો ઉલ્લેખ કરવાનો। ડિબેન્ચર ફેરબદલીની વિધિ, હવે જો ડિબેન્ચર બહાર પાડવાની વિધિ અને ફેરબદલીની વિધિ, શેરની અંદર પણ એવું હતું કે શેર બહાર પાડવાની વિધિ અને શેરની ફેરબદલીની વિધિ, અને સાથે સાથે શેર અને ડિબેન્ચર વચ્ચેનો તફાવત, જે છેલ્લો ટોપિક આપણે આની અંદર જોવાના છીએ। આમ કુલ મળે આની અંદર આપણે 7 ટોપિકની ચર્ચા કરવાના છીએ। તો પ્રસ્તાવના આપી છે કે આજના આધુનિક જોઈન્ટ સ્ટોક કંપનીઓને લાંબા ગાળાની મુદત માટે નાણાંની જરૂરિયાત ઊભી થતી હોય છે, ત્યારે કંપનીઓ શેર કે ડિબેન્ચર બહાર પાડી નાણાં મેળવે છે। આપણને ખબર છે મિત્રો, શેર એક પ્રકારના ઉછીના જ નાણાં, શેર એ બહારથી લીધેલા નાણાં જ છે પણ એ માલિકો છે। ડિબેન્ચર છે એ બહારથી લીધેલા પણ ઉછીના નાણાં છે જે આપણે એને પરત કરવા પડે। ડિબેન્ચર એટલે ઉછીની મૂડી, ડિબેન્ચર એ દેવું ઊભું કરતો અને દેવાનો સ્વીકાર કરતો દસ્તાવેજ છે, દેવું ઊભું કરે। મિત્રો અહીંયા ખાસ ધ્યાનમાં રાખવાનું કે ડિબેન્ચર છે ને એનાથી દેવું ઊભું થવાનું છે અને એને ફરજિયાત આપણે શું કહેવાય કે દેવાનો એક દસ્તાવેજ છે, એ દસ્તાવેજ એવો છે કે દસ્તાવેજ રજૂ કરે એટલે આપણે એને પૈસા છે, નાણાં છે ચૂકવવા પડે, એટલે એનો દસ્તાવેજ છે જે કંપનીની સામાન્ય મહોર સાથે બહાર પાડવામાં આવે છે અને નિશ્ચિત દરે અને મુદ્દતે વ્યાજ ચૂકવવાની ખાતરી આપે છે। મહોર એટલે સિક્કો, કંપનીના સહી સિક્કા સાથે બહાર પાડવામાં આવે અને સાથે સાથે નિશ્ચિત દરે, સમજો કે 8%ના છે, 6%ના છે, 4.5%ના છે, નિશ્ચિત દર છે અને મુદ્દત પણ કેવી છે, નિશ્ચિત, મુદ્દતે સમજો 6 મહિને, વાર્ષિક જે નાણાં ચૂકવવાના છે, વ્યાજ દર, એ વ્યાજ દર એને ચૂકવવાની ખાતરી આપે છે। આ માટે કંપની મિલકતો પર તરતો બોજ, જેને ફ્લોટિંગ ચાર્જ કહેવાય, ફ્લોટિંગ ચાર્જ છે ને એ મિત્રો કંપની ઊભો કરે છે। એટલે આ પ્રસ્તાવનાની અંદર તમને ટૂંકું ને ટચ માહિતી આપી કે ડિબેન્ચર એટલે ઉછીના નાણાં, ઉછીની મૂડી, એક દેવું ઊભું કરે છે અને એ દેવાનો સ્વીકાર કરતો દસ્તાવેજ એટલે ડિબેન્ચર, એક સામાન્ય મહોર સાથે અને નિશ્ચિત દરે અને મુદ્દતે વ્યાજ ચૂકવવાની ખાતરી આપે, આવો આ એટલે ડિબેન્ચર। તો મિત્રો એની આપણે ચર્ચા કરીએ, એનો અર્થ જોઈએ। ડિબેન્ચરની વ્યાખ્યા, ડેફિનેશન ઓફ ડિબેન્ચર। ડિબેન્ચર એ મૂળ લેટિન શબ્દ ડિબેરે પરથી આવ્યો છે જેનો અર્થ દેવું થાય છે। લેટિન શબ્દ
ખાસ 1 માર્ક્સની અંદર વિકલ્પમાં પૂછાય લેટિન ડિબેન્ચર કયા લેટિન શબ્દ પરથી આવ્યો છે? તો ડિબેરે પરથી આવ્યો છે, જેનો અર્થ શું થાય મિત્રો? દેવું. તેથી અહીં કહી શકાય કે ડિબેન્ચર એ કંપનીનું દેવું દર્શાવતો દસ્તાવેજ છે. કંપનીનું દેવું દર્શાવતો દસ્તાવેજ એટલે ડિબેન્ચર. આ એકદમ સરળ ભાષામાં થયું. ત્યારબાદ સર ફ્રાન્સિસ પામર નામનો જે વ્યક્તિ છે એ એવું કહે છે કે ડિબેન્ચર એ કંપનીની સામાન્ય મહોરથી અંકિત થયેલો કંપનીના દેવાનો સ્વીકાર કરતો દસ્તાવેજ છે. સામાન્ય મહોર એટલે સિક્કો લગાવી એકદમ સરળ રીતે બહાર પાડમ, પણ કેવું ગણાય એ દેવ? તો કે કંપનીના દેવાનો સ્વીકાર કરતો દસ્તાવેજ છે. મતલબમાં અહીંયા કંપની ડિબેન્ચર બહાર પાડી એના નાણાં મેળવી અને દેવું ઊભું કરે છે કે જે ભવિષ્યમાં ફરીથી કંપનીએ દેવું ચૂકવવું પડશે. એ જે આપણે આગળ એની માહિતીઓ મેળવશું એટલે ધ્યાનમાં આવશે. એટલે કંપનીની સામાન્ય મહોરથી અંકિત થયેલો કંપનીના દેવાનો સ્વીકાર કરતો દસ્તાવેજ છે. બીજી વ્યાખ્યા, ડિબેન્ચર એ કંપનીની સામાન્ય મહોરથી અંકિત થયેલો દસ્તાવેજ છે જેમાં કંપની નિશ્ચિત રકમ, નિશ્ચિત વ્યાજ દરે, નિશ્ચિત મુદ્દત પછી પરત કરવાની શરત સાથે જે રકમ ઉછીની લીધેલ છે તેના દેવાનો સ્વીકાર એટલે ડિબેન્ચર છે. હવે અહીંયા મિત્રો તમને એવું કીધું છે એટલે અહીંયા ડિબેન્ચર સ્વીકાર કરે છે. હવે તમને શું કીધું કે સામાન્ય મહોરથી અંકિત થયેલ આ કોમન શબ્દ છે એ લખવાનો, જેમાં કંપની નિશ્ચિત રકમ, સમજો કે ટોટલ કંપની 1 કરોડના ડિબેન્ચર બહાર પાડ્યા છે, નિશ્ચિત દરે 8% દરે બહાર પાડ્યા છે, નિશ્ચિત મુદ્દત સુધી 10 વર્ષ 12 વર્ષ, તો આ 12 વર્ષ પછી પાછા ડિબેન્ચર એને પરત કરવાની શરતે હોય એટલે એને પરત કરવા પડે. એટલે કે ડિબેન્ચર મુદ્દત પછી પરત કરવાની શરત સાથે જે રકમ ઉછીની લીધેલી છે તેના દેવાનો સ્વીકાર કરે છે. એટલે અહીંયા મિત્રો ખાસ ધ્યાનમાં રાખવાની આ 3 અલગ અલગ પ્રકારની વ્યાખ્યાઓ આપી છે કે એકદમ સામાન્ય અર્થમાં ડિબેરે પરથી લેટિન શબ્દ પરથી આવ્યો જે કંપનીનું દેવું દર્શાવતો દસ્તાવેજ છે. સર ફ્રાન્સિસ પામરના મતે એવું કહે છે કે સામાન્ય મહોરથી અંકિત થયેલો કંપનીના દેવાનો સ્વીકાર કરતો દસ્તાવેજ છે. અને પછી આગળ એવું કીધું કે કંપનીની સામાન્ય મહોરથી અંકિત થયેલો દસ્તાવેજ છે જેમાં કંપની નિશ્ચિત રકમ, નિશ્ચિત વ્યાજ દરે, નિશ્ચિત મુદ્દત પછી પરત કરવાની શરત સાથે જે રકમ ઉછીની લીધેલ છે તેના દેવાનો સ્વીકાર ડિબેન્ચર કરે છે, તેનો દેવાનો સ્વીકાર કરે છે. હવે આગળ જોઈએ કે ડિબેન્ચર એ કંપનીની સામાન્ય મહોર સાથે અમુક નિશ્ચિત રકમના દેવાનો સ્વીકાર કરતો દસ્તાવેજ છે જેમાં મુદ્દલ રકમ પરત કરવામાં આવે તેટલા સમય સુધી નિશ્ચિત દરે વ્યાજ આપવાનો કરાર કરવામાં આવે છે, જે માટે કંપનીની મિલકતો પર બોજ ઊભો કરવામાં આવે છે. મિત્રો અહીંયા તમને એવું કીધું સામાન્ય મહોર અમુક નિશ્ચિત રકમના દેવાનો સ્વીકાર કરતો દસ્તાવેજ છે જેમાં મુદ્દલ પૂરી થઈ, મુદ્દત એટલે એનો સમયગાળો પૂરો થાય એટલે રકમ પરત કરવામાં આવે તેટલા સમય સુધી એ રાખવાની હોય છે. નિશ્ચિત દરે વ્યાજ આપવાનો કરાર કરવામાં આવે, 8% બહાર પાડ્યા હોય, 4%, 4.5%, 5%, 6%, જે પણ ટકાવારી જે વ્યાજ દર નક્કી થયો છે એ પ્રમાણે એ કરાર જે છે એ પ્રમાણે એને વ્યાજ પણ ચૂકવવાનું અને કંપનીની મિલકતો છે એ કંપનીના મિલકત ઉપર બોજ ઊભો કરવામાં આવે છે. આમ કંપની ધારા મુજબ કાયદાથી સ્થાપાયેલી જોઈન્ટ સ્ટોક કંપની લાંબા ગાળા માટે ઉછીની મૂડી લેવા માંગતી હોય ત્યારે ડિબેન્ચર બહાર પાડે છે. જો અહીંયા તમને કીધું છે કે લાંબા ગાળાની અને ઉછીની મૂડી એને પરત કરવી જ છે, સારી એવી કંપની ચાલે છે, પરત કરી જ દેશે એટલે બહાર એના માટે શું કરે તો કે ડિબેન્ચર બહાર પાડે છે. નિશ્ચિત મુદ્દત પછી ડિબેન્ચરના નાણાં પરત કરી શકાય છે. સમજો કે 10 વર્ષ માટે લીધા છે તો 10 વર્ષ પૂરા થાય એટલે પરત કરી શકાય છે. કંપની અને ડિબેન્ચર ધારક વચ્ચે દેવાદાર અને લેણદારનો સંબંધ સ્થાપિત થાય છે. કેવો સંબંધ છે? દેવાદાર અને લેણદાર. ડિબેન્ચર ધારકને કંપનીમાં મતાધિકારનો કોઈ હક મળતો નથી.
શેર હોલ્ડરોને અહીંયા મળતો હોત, આપણે આગળના ચેપ્ટરમાં જોયું હતું, શેર હોલ્ડરોને મતાધિકારનો હક મળે, ડિબેન્ચર હોલ્ડરોને મળતો નથી. તે કંપની સંચાલનમાં પણ ભાગ લઈ શકતા નથી, પરંતુ ડિબેન્ચર હોલ્ડરો તેમના હિતોના રક્ષણ માટે ડિબેન્ચર ટ્રસ્ટી નિમી શકે છે. એટલે ડિબેન્ચર ટ્રસ્ટી શા માટે? તો કે એમનું પોતાનું હિત જળવાઈ રહે, એ કંપનીની અંદર એમના જે નાણાં એનો વ્યાજ દર સમયે ચૂકવાય એ માટે એક ટ્રસ્ટીની નિમણૂક કરી શકે. કંપની જ્યારે ફડચામાં જાય ત્યારે તેની મિલકતો વેચી સૌપ્રથમ ડિબેન્ચર ધારકોને તેમના નાણાં ચૂકવવામાં આવે છે. ખાસ અગત્યની વાત છે કે અહીંયા આપણા ડિબેન્ચર તરીકે જ્યારે નાણાં રોકીએ છીએ તો મિત્રો એ ડિબેન્ચર તરીકે જે નાણાં રોકીએ છીએ એને ડૂબવાનો સૌથી ઓછો ભય રહેતો હોય છે, કારણ કે એ નાણાં સમજો કે કંપની ફડચામાં ગઈ તો એ નાણાં આપણને સૌ પ્રથમ ચૂકવવામાં આવે છે. પણ અહીંયા માત્ર મર્યાદા એટલી છે કે નિશ્ચિત દર, કંપની કદાચ 1 કરોડને રોકાણ સામે કરોડનો નફો કરે ને તો પણ આપણને 8% વ્યાજ દર હોય તો 8% લેખે જે વ્યાજ મળવાનું છે એટલું જ મળવાનું. શેર હોલ્ડરો છે તો 1 કરોડના રોકાણ સામે 1 કરોડ નફો થાય છે તો એનું જે પ્રીમિયમ છે ઘણું ઉપર વહી જતું હોય, એટલે એને નિશ્ચિત ન હોય, અહીંયા આપણે નિશ્ચિત છે. મિત્રો, જેકે ડિજિટલ એજ્યુકેશનને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ વિદ્યાર્થી સુધી શેર કરો. બેલ આઇકનનું બટન દબાવો કે જેનાથી નવા વિડીયોની અપડેટ આપના સુધી મળતી રહે. આવતા ટોપિકની અંદર આપણે ડિબેન્ચરના પ્રકારો છે એના વિશે માહિતી મેળવવાના છીએ. સૌથી અગત્યના એ પ્રકારો છે કે કેવા પ્રકારના ડિબેન્ચર હોઈ શકે એની માહિતી આપણે આવતા લેક્ચરની અંદર ભણવાના છીએ. જય હિન્દ, જય ભારત.